Good morning, friends. We did exercise 2. Fill in the blanks with the form of past continuous tense. એટલે કે ચાલુ ભૂતકાળ. ચાલુ ભૂતકાળ એટલે કોને કહેવાય કે ભૂતકાળમાં અમુક સમયે કોઈ ક્રિયા ચાલુ હતી તેનો નિર્દેશ કરવા માટે આપણે ચાલુ ભૂતકાળનો ઉપયોગ કરીએ છીએ. તેમાં આપણે 1 થી 5 બ્લેન્ક્સ કરી હતી, બાકી હતી તે આજે આન્સર ટેલી કરી લઈએ. It dash heavily then. બ્રેકેટમાં વર્બ છે રેઇન. ઓકે, તો હવે ઇટ છે. ઓકે, એટલે ટુ બીનું રૂપ કયું આવશે? વોઝ. ત્યારબાદ ક્રિયાપદની પાછળ ING, એટલે ઇટ વોઝ રેઇનિંગ હેવીલી ધેન. ત્યારે ભારે વરસાદ પડતો હતો. They dash a TV serial at 10 o'clock last night. બ્રેકેટમાં ક્રિયાપદ વર્બ કયું છે? વોચ. they બહુવચન છે એટલે ટુ બીનું રૂપ કયું આવશે? વર. WERE વર. અને ક્રિયાપદની પાછળ ING. They were watching a TV serial at 10 o'clock last night. Children dash not dash kabaddi. They were playing kho at that time. બ્રેકેટમાં વર્બ કયું છે? પ્લે. અહીં નોટ આપ્યું છે. ઓકે, એટલે નેગેટિવ સેન્ટેન્સ છે. ચાલુ ભૂતકાળનું નેગેટિવ સેન્ટેન્સ છે. ચિલ્ડ્રન બહુવચન છે એટલે શું આવશે? ટુ બીનું રૂપ વર. ત્યારબાદ નોટ છે જ આપ્યો. ઓકે, ત્યારબાદ જે ક્રિયાપદ છે તેની પાછળ ING પ્રત્યય, એટલે કે પ્લેનું પ્લેઇંગ થશે. 9th one, dash I dash fast. વર્બ કયું આપ્યું છે? રાઇટ, એટલે કે લખવું. બરાબર. હવે આ છે ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ, પ્રશ્નાર્થ વાક્ય. બરાબર ને? અસર્ટિવ સેન્ટેન્સમાં આપણે જોયું તો પહેલાં કરતાં શરૂઆતમાં આવે છે, બટ ઇન્ટરોગેટિવમાં વોઝ કે વર ફર્સ્ટ આવે છે. અહીં કરતાં કયું છે? આઈ, એટલે આપણે ટુ બીનું રૂપ કયું મૂકવું પડશે? વોઝ. વોઝ આઈ. ક્રિયાપદ છે રાઇટ. રાઇટની પાછળ ING. WRITING રાઇટિંગ. વોઝ આઈ રાઇટિંગ ફાસ્ટ? ક્વેશ્ચન માર્ક. dash you dash at the picnic? ક્વેશ્ચન માર્ક. બ્રેકેટમાં વર્બ કયું આપ્યું છે? ડાન્સ. આ પણ કયું છે? ઇન્ટરોગેટિવ સેન્ટેન્સ. હવે કરતા જોઈએ તો કયું છે? યુ. ઓકે, એટલે ટુ બીનું રૂપ કયું આવશે? વર. WERE વર. વર યુ ડાન્સની પાછળ ING. ડાન્સિંગ એટ ધ પિકનિક? ક્વેશ્ચન માર્ક. લાસ્ટ વન, રામુ ડેશ ધ વિન્ડો ધેન. વર્બ કયું છે? ક્લોઝ. રામુ ત્રીજો પુરુષ એક વચન એટલે ટુ બીનું રૂપ કયું આવશે? વોઝ. ક્રિયાપદ કયું છે? ક્લોઝ, તો એની પાછળ ING પ્રત્યય. રામુ વોઝ ક્લોઝિંગ ધ વિન્ડો ધેન. ઓકે, તો અહીં આપણો પાસ્ટ કન્ટિન્યુઅસ ટેન્સ કમ્પ્લીટ થાય છે અને 3rd યુનિટનું ગ્રામર પણ ઓવર થાય છે, કમ્પ્લીટ થાય છે. સો યુ હેવ ટુ રાઇટ ઇન યોર ગ્રામર ફેર બુક. ઓકે, સો નાવ ટુડે વી વિલ સ્ટાર્ટ ધ લેસન ઓફ યુનિટ 3. વોટ વર યુ ડુઈંગ? યુનિટ 3, વોટ વર યુ ડુઈંગ? મીનિંગ્સ, શબ્દાર્થ જોઈ લઈએ. બ્રાન્ચ, BRANCH. બ્રાન્ચ એટલે કે ડાળી, શાખા. કન્ટિન્યુ, CONTINUE. કન્ટિન્યુ એટલે કે ચાલુ રાખવું. સરાઉન્ડેડ બાય, SURROUNDEDBY. સરાઉન્ડેડ બાય એટલે કે થી ઘેરાયેલું. ટુ વિઝિટ, TO2
VISIT ટુ વિઝિટ એટલે કે મુલાકાત લેવી. ટ્રેડ ફેર TRADEFAIR ટ્રેડ ફેર એટલે કે વ્યાપાર મેળો. સ્વીટ SWEET સ્વીટ એટલે કે મીઠાઈ. હાઉસહોલ્ડ આઇટમ્સ એટલે કે HOUSEHOLDITEMS હાઉસહોલ્ડ આઇટમ્સ એટલે કે ઘર વપરાશની ચીજો વસ્તુઓ. HUGE હ્યુજ એટલે કે વિશાળ. EXCITEMENT એક્સાઇટમેન્ટ એટલે કે ઉત્તેજના. જગલર JUGGLER જગલર એટલે કે જાદુગર. TRIP ટ્રીપ એટલે કે સફર પ્રવાસ. STALL સ્ટોલ એટલે કે દુકાન. કાઉન્ટર COUNTER કાઉન્ટર એટલે કે દુકાનનો ગલ્લો, ટેબલ. સેવર SAVOUR સેવર એટલે કે સ્વાદ લેવો. વિઝિટર VISITOR વિઝિટર એટલે કે મુલાકાતી. DEMONSTRATE ડેમોન્સ્ટ્રેટ એટલે કે પ્રત્યક્ષ બતાવવું. કપલ COUPLE કપલ એટલે કે બે થોડા. કન્વે CONVEY કન્વે એટલે કે પહોંચાડવું, જણાવવું. રિગાર્ડ્સ REGARDS રિગાર્ડ્સ એટલે કે વંદન, શુભેચ્છાઓ. સિન્સિયરલી SINCERELY સિન્સિયરલી એટલે કે ખરા દિલથી. આ આપણી 3rd યુનિટની સ્પેલિંગ થઈ ગઈ છે. ફરીથી એકવાર રિવિઝન કરી લઈએ. બ્રાન્ચ એટલે કે ડાળી, શાખા. કન્ટિન્યુ એટલે કે ચાલુ રાખવું. સરાઉન્ડેડ બાય એટલે કે થી ઘેરાયેલું. ટુ વિઝિટ એટલે કે મુલાકાત લેવી. ટ્રેડ ફેર એટલે કે વ્યાપાર મેળો. સ્વીટ એટલે કે મીઠાઈ. હાઉસહોલ્ડ આઇટમ્સ એટલે ઘર વપરાશની ચીજો વસ્તુઓ. હ્યુજ એટલે કે વિશાળ. એક્સાઇટમેન્ટ એટલે કે ઉત્તેજના. જગલર એટલે કે જાદુગર. ટ્રીપ એટલે સફર, પ્રવાસ. સ્ટોલ એટલે કે દુકાન. કાઉન્ટર એટલે કે દુકાનનો ગલ્લો, ટેબલ. સેવર એટલે કે સ્વાદ લેવો. વિઝિટર એટલે મુલાકાતી. ડેમોન્સ્ટ્રેટ એટલે કે પ્રત્યક્ષ બતાવવું. કપલ એટલે કે બે થોડા. કન્વે એટલે કે પહોંચાડવું, જણાવવું. રિગાર્ડ્સ એટલે કે વંદન, શુભેચ્છાઓ. સિન્સિયરલી એટલે કે ખરા દિલથી. ઓકે, તો આ બધી સ્પેલિંગ તમારે 5 ટાઈમ્સ લખીને મોડે કરવાની રહેશે. રફ બુકમાં લખીને બધી સ્પેલિંગ મોડે કરવી. થેન્ક યુ.